नमस्कार विद्यार्थी मित्रों, आज आप लेक्चर नंबर 4 में चेप्टर 11 फोटोइलेक्ट्रिक असर और प्रकाश नो तरंगवाद आ टॉपिक समझवा अपने अगौना लेक्चर में फोटोइलेक्ट्रिक असर भाया था एना पर आधारित आ टॉपिक है जे आप अत्यारे भणवाना छे। चलो समझिए कि फोटोइलेक्ट्रिक असर ने तरंगवाद। विद्यार्थी मित्रों, फोटोइलेक्ट्रिक असर ना जे प्रायोगिक परिणामों समझावामां जे तरंगवाद छे ये निष्फळ निवडे छे ये आपणे अत्यारे समजीशुं। तो तरंगवाद अनुसार पहलो मुद्दो के तरंगवाद अनुसार फोटोइलेक्ट्रिक असर में एटले के तरंगवाद अनुसार ज्यारे प्रकाश आपात थाय त्यारे ए प्रकाशनी जे तीव्रता हशे ए तीव्रता जेम वधारे होय एम वधारे संख्यामां इलेक्ट्रॉन उत्पन्न थाय अने परिणामे इलेक्ट्रॉन ए ऊर्जा वधारे शोषण करे एटले के तीव्रता वधे एम ऊर्जा वधे छे। तो तरंगवाद अनुसार जेम प्रकाशनी तीव्रता आपात प्रकाशनी तीव्रता ऊंची एम इलेक्ट्रॉन ऊर्जानुं वधु शोषण करे अने तीव्रताना वधारा साथे ऊर्जा वधती जाय छे एटले के आवृत्ति छे ए एना उपर आ ऊर्जा एटले के तीव्रता छे ए आधारित नथी। तो आवृत्ति उपर आ तीव्रता आधारित नथी, परंतु तीव्रता ए ऊर्जा पर आधारित छे। तरंगवाद अनुसार तीव्रता ए ऊर्जा ना वधारा साथे वधती जाय छे एटले के तीव्रता वधे तेम इलेक्ट्रॉनिक ऊर्जा वधे। परंतु प्रायोगिक परिणामों एवं दर्शावे छे के तीव्रता ने ऊर्जा साथे कोई संबंध नथी। तो प्रायोगिक परिणामों आनाथी विरुद्ध छे। उपरांत तरंगवाद एवं कहे छे के आज तीव्रता छे एटले के ऊर्जा छे के तीव्रता ए तीव्रता वधे एम प्रायोगिक परिणामों एवं कहे छे के तीव्रता वधे एम प्रवाह मूल्य वधे तीव्रताना वधारा साथे प्रवाह वधे छे। परंतु आपणे प्रायोगिक परिणामो एवं कहे छे के आवृत्ति वधे एम प्रवाह मूल्य वधे छे एटले के बंने एकबीजाथी विरुद्ध छे एटले के आवृत्ति ने तीव्रता जोड़े संबंध नथी। तरंगवाद कहे छे के आवृत्ति ने तरंगवाद एवं कहे छे के आवृत्ति अने जे तीव्रता छे ए बंने वच्चे एटले के संबंध नथी। तो आपणे पहेलो मुद्दो आ याद राखीशुं। बीजो मुद्दो आपणे याद राखीशुं के तरंगवाद अनुसार तीव्रता ने आवृत्ति साथे तरंगवाद अनुसार ए तीव्रता ए आवृत्ति पर आधारित नहीं, आवृत्ति बदलाय पण एनाथी तीव्रतानो कोई फेर पड़े नहीं। प्रायोगिक परिणामो एवं कहे छे तरंगवाद एवं कहे छे के आवृत्ति ए तीव्रता जोड़े संबंधित छे एटले के संबंधित छे। जयारे प्रायोगिक परिणामो कहे छे के तीव्रता आवृत्ति ए तीव्रता पर आधारित नहीं एटले तीव्रता आवृत्ति थी संबंधित नहीं एटले के आ बने वच्चेनो कोई संबंध प्रायोगिक परिणाम में जोवा मळतो नहीं एटले प्रायोगिक परिणामों तरंगवाद थी अलग पड़े छे एटले के तरंगवाद प्रायोगिक परिणाम समझावामां निष्फळ जाय छे। त्रीजो मुद्दो के तरंगवाद अनुसार प्रकाश आपात थाय तो इलेक्ट्रॉन ए ऊर्जानुं शोषण करे, परंतु इलेक्ट्रॉनिक संख्या घणी बधी होवाथी ए बधाज घणी बधी होवाथी ए इलेक्ट्रॉन ऊर्जानुं शोषण करशे, परंतु ए ऊर्जानुं शोषण करवा माटे एने कंईक समय लागशे, अमुक मिनिट लागशे, अमुक कलाक लागशे। एटले के फोटोइलेक्ट्रिक घटना ए उत्पन्न थवामां एटले के इलेक्ट्रॉननुं उत्सर्जन थवामां राह जोवी पड़शे एटले फोटोइलेक्ट्रिक घटना तात्क्षणिक नथी। तरंगवाद अनुसार फोटोइलेक्ट्रिक घटना तात्क्षणिक नथी, आ घटना फोटोइलेक्ट्रिक घटना तात्क्षणिक नथी। तो विद्यार्थी मित्रों, आवी रीते त्रण वस्तु के तीव्रता वधे एम ऊर्जा वधे तरंगवाद अनुसार, परंतु प्रायोगिक परिणामो एनाथी विपरीत छे,
तरंगवाद अनुसार तीव्रता आवृत्ति जोड़े संबंधित है, परंतु प्रायोगिक परिणामों कहे कि तीव्रता ये आवृत्ति पर आधारित नहीं। अने चौथा नंबर तीजा नंबर तरंगवाद अनुसार फोटोरेडिक घटना ताक्षणिक नहीं, परंतु प्रायोगिक परिणामों कहे कि फोटोरेडिक घटना ताक्षणिक है कि जो प्रकाश आपात थाय धातु की सपाटी पर तो तरत ज इलेक्ट्रॉन एमांथी बहार आवे छे, एटले के फोटोरेडिक घटना ताक्षणिक छे। 10-9 सेकंड में प्रकाश एटले के फोटोन इलेक्ट्रॉन बहार आवे छे धातु माथी। तो आवी रीते विद्यार्थी मित्रों तरंगवाद अनुसार जे कई आपने आ प्रायोगिक परिणामों जे फोटोरेडिक असर में छे एनाथी तरंगवाद द्वारा ये समझाई शकातु नथी। आम तरंगवाद ए फोटोरेडिक असर ना प्रायोगिक परिणाम समझावामां निष्फळ निवडे छे, આવું આપણે યાદ રાખીશું। ચલો તો આ સમજી ગયા હોય તો હવે આપણે નેક્સ્ટ ટોપિક તરફ આગળ વધીએ। 11.6 આપણો ટોપિક છે ફોટોઇલેક્ટ્રિક અસરનું આઇન્સ્ટાઇનનું સમીકરણ। તો ફોટોઇલેક્ટ્રિક અસર અંગેનું આઇન્સ્ટાઇનનું સમીકરણ। विद्यार्थी मित्रों आइंस्टाइन नामना वैज्ञानिके फोटोइलेक्ट्रिक अंगे फोटोइलेक्ट्रिक असर अंगे जे समझूती आपी थी एमां एक समीकरण आपेलू, ए बहुज अगत्यनुं समीकरण छे जे आपणे अत्यारे समजीशुं। हवे तमने विद्यार्थी मित्रों खबर हशे के आ जे फोटोइलेक्ट्रिक घटना छे ए समजावा माटे सौ प्रथम आइंस्टाइन नामना वैज्ञानिके ए फोटोइलेक्ट्रिक असरने समजावा प्रयत्न करेलो। तो आ फोटोइलेक्ट्रिक असर एनी समझूती अंगे आइंस्टाइने एवं कहीत के फोटोइलेक्ट्रिक घटना जे छे ए विद्युत चुंबकीयवाद अनुसार समझी सकाय। विद्युत चुंबकीयवाद अनुसार के विकिरण ऊर्जा ए जुदा जुदा एकमों में बनेली होई सके छे। तो विकिरण ऊर्जा नो एक एकम एने आपणे कहीशुं के क्वांटम, विकिरण ऊर्जा नो एक एकम एटले एने कहीशुं के क्वांटम, ऊर्जा नो क्वांटम। અને દરેક ક્વોન્ટમની ઉર્જા એચ મ્યુ જેટલી હોય છે, એટલે કે ક્વોન્ટમની ઉર્જા જો પ્લાન્ક અચળાંક એચ હોય અને પ્રકાશની આવૃત્તિ મ્યુ હોય તો દરેક ક્વોન્ટમની ઉર્જા એચ મ્યુ જેટલી હોય છે। હવે કોઈ ધાતુની સપાટી ઉપર આ ક્વોન્ટમ આપાત થાય, પ્રકાશ આપાત થાય તો એ આંતરક્રિયા દરમિયાન એચ મ્યુ જેટલી ઉર્જા એ શોષે અને એ ધાતુમાંથી ઇલેક્ટ્રોન એને બહાર આવવા અમુક ઉર્જા એને જે ખર્ચવી પડે કે ફાઈ જીરો જેને વર્ક ફંક્શન કહેવાય, તો એ ઉર્જાને જો બાદ કરીએ તો આપણને જે ઉર્જા મળે એને કહેવાય મહત્તમ ગતિ ઉર્જા કે મેક્સિમમ। એટલે કે વિદ્યાર્થી મિત્રો એચ યુ માઇનસ ફાઈ જીરો આટલી ઉર્જાથી ધાતુમાંથી ઇલેક્ટ્રોન આટલી ગતિ ઉર્જાથી બહાર આવશે। તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો કે મેક્સિમમ એટલે કે મહત્તમ ગતિ ઉર્જા એ એચ મી ઓછા ફાઈ જીરો જેટલી થશે। આ સમીકરણ વિદ્યાર્થી મિત્રો એવું દર્શાવે છે કે આ જે મહત્તમ ગતિ ઉર્જા છે એ મ્યુ એટલે કે આવૃત્તિ પર આધારિત છે, આપાત પ્રકાશની આવૃત્તિ પર। તો એચ ન્યુ, મ્યુ એટલે આવૃત્તિ, ફાઈ જીરો એટલે વર્ક ફંક્શન જે દરેક ધાતુ માટે અલગ અલગ હોય। તો કોઈ ચોક્કસ ધાતુ માટે ફાઈ જીરો અચળ હોય, એચ અચળ હોય, જ્યારે મ્યુ અલગ અલગ હોય તો કે મેક્સિમમ અલગ અલગ હોય। તો વિદ્યાર્થી મિત્રો આ સમીકરણ એને ફોટોઇલેક્ટ્રિક અસર અંગે આઇન્સ્ટાઇનનું સમીકરણ કહેવામાં આવે છે। તો વિદ્યાર્થી મિત્રો આ સમીકરણ દ્વારા આઇન્સ્ટાઇને ફોટોઇલેક્ટ્રિક ઘટના સમજાવી હતી। તો આ સમીકરણ એવું દર્શાવે છે કે મેક્સિમમ એટલે કે મહત્તમ ગતિ ઉર્જાનું મૂલ્ય એ આ જે આવૃત્તિ છે એના સમપ્રમાણમાં એટલે કે આવૃત્તિ પર આધાર રાખે છે। જેમ આવૃત્તિ ઊંચી એમ કે મેક્સિમમ મોટો, આવૃત્તિ ઓછી એમ કે મેક્સિમમ નાનો। બીજા નંબરે આપણે એવું કહી શકાય કે મેક્સિમમ નું જે મૂલ્ય છે એ અઋણ હોવું જોઈએ। તો કે મેક્સિમમ એ અઋણ હોય, અઋણ એટલે વિદ્યાર્થી મિત્રો આનું મૂલ્ય એ ક્યારે ઋણ હોઈ શકે નહીં, એટલે કે આનું મૂલ્ય કાં તો શૂન્ય હોય કાં તો ધન હોય। જો કે મેક્સિમમ શૂન્ય હોય તો ઇલેક્ટ્રોન એ સપાટીમાંથી બહાર આવવાની તૈયારીમાં હશે,
અને જેમ કે મેક્સિમમ મોટો એમ ઇલેક્ટ્રોન વધારે ને વધારે ધાતુની સપાટીમાંથી બહાર આવશે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આ બે બાબતો આપણે આ સૂત્ર પરથી કહી શકીએ. આ સૂત્ર પરથી એવું પણ કહી શકાય કે મહત્તમ ગતિ ઉર્જા એ તીવ્રતા પર આધારિત નથી. બરાબર, પ્રાયોગિક પરિણામો આવી રીતે આઈન્સ્ટાઈને સમજાવ્યા. તો વિદ્યાર્થી મિત્રો કે ફોટોઇલેક્ટ્રિક અસર અંગે આઈન્સ્ટાઈનની સમજૂતીમાં આ સમીકરણ એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. બીજું કે આ સૂત્ર પરથી આપણે એવું કહી શકીએ કે જેમ કે મેક્સિમમ આ કે મેક્સિમમ એ ધન હોય, કે મેક્સિમમ હંમેશા ધન હોય, તો આ ક્યારે ધન હોય? તો કે એચ ન્યૂ ઇઝ ગ્રેટર દેન 50 હોય ત્યારે આ કે મેક્સિમમ ધન હોય. એટલે કે ફોટોઇલેક્ટ્રિક ઘટના ત્યારે જ શક્ય બને કે આ શરતનું પાલન થાય. અહીંયા 50ને આપણે વર્ક ફંક્શન કહીશું. તો અહીંયા 50 બરાબર એચ ન્યુ 0 જો આ સૂત્રમાં લખવામાં આવે તો એચ ન્યુ ગ્રેટર દેન એચ ન્યુ 0 એચ એચ કેન્સલ ન્યુ ગ્રેટર દેન ન્યુ 0. એટલે કે જો આ શરતનું પાલન થાય તો જ ફોટોઇલેક્ટ્રિક ઘટના શક્ય બને. એટલે કે આવૃત્તિ જો થ્રેશોલ્ડ આવૃત્તિ કરતાં વધારે હોય તો આપાત પ્રકાશની આવૃત્તિ થ્રેશોલ્ડ આવૃત્તિ કરતાં વધારે હોય તો જ ફોટોઇલેક્ટ્રિક ઘટના શક્ય બને. એટલે કે ધાતુ પર પ્રકાશ આપાત કરે તો ઇલેક્ટ્રોન બહાર આવે. પરંતુ જો આનાથી ઉલટું હોય કે મ્યુ લેસ દેન મ્યુ 0 હોય તો ફોટોઇલેક્ટ્રિક ઘટના શક્ય બનશે નહીં. એટલે ફોટોઇલેક્ટ્રિક ઘટના શક્ય બને એ માટેની શરત છે મ્યુ ગ્રેટર દેન મ્યુ 0. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આ સમીકરણ એને મારે વિવિધ રીતે લખવું હોય તો આ રીતે પણ લખી શકાય કે આ જે કે મેક્સિમમ છે એટલે તમને ખબર હશે કે ગતિ ઉર્જા એટલે હાફ એમ વી સ્ક્વેર અને એમાં વી મેક્સિમમ લેવામાં આવે. ગતિ ઉર્જા મહત્તમ હોવાથી તો વી મેક્સિમમ થશે. હવે આ સૂત્ર બરાબર એટલે કે આ સૂત્રમાં આપણે ઇવી 0 આવું પણ લખી શકીએ કે ધારો કે વિદ્યુત સ્થિતિમાન તફાવત વી 0 હોય બે પ્લેટ વચ્ચે અને ઇલેક્ટ્રોનો વિદ્યુત ભાર જો ઈ લઈએ તો કે મેક્સિમમ બરાબર ઇવી 0 પણ લખી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો ઇવી 0 બરાબર જો આ સૂત્ર લખીએ તો ઇવી 0 બરાબર એચ ન્યુ માઇનસ 50. જો આ સૂત્રમાંથી વી 0 ને કરતા બનાવીએ સ્ટોપિંગ પોટેન્શિયલને તો ઈ છેદમાં જશે જમણી બાજુ એટલે એચ બાય ઈ ન્યુ ઓછા 50 બાય ઈ. હવે આ સમીકરણ એ સુરેખાના સમીકરણ જેવું છે. સુરેખાના સમીકરણમાં વાય બરાબર એમએક્સ પ્લસ સી જેમાં એમ ઢાળ આપણે લઈએ છીએ એ જ રીતે આ સૂત્રને જો વાય બરાબર એમએક્સ પ્લસ સી સાથે સરખાવવામાં આવે તો આમાં વી 0 વિરુદ્ધ મ્યુના આલેખનો ઢાળ એ એચ બાય ઈ થશે. કેટલો? એચ બાય ઈ. એટલે પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય કે વી 0 વિરુદ્ધ મ્યુના આલેખનો ઢાળ જણાવો તો એચ બાય ઈ અથવા વી 0 મ્યુ વિરુદ્ધનો આલેખ કેવો હોય છે? સુરેખ. સ્ટોપિંગ પોટેન્શિયલ વિરુદ્ધ આવૃત્તિનો આલેખ સુરેખ મળે છે અને એનો ઢાળ એચ બાય ઈ કેટલો હોય છે? બીજો વિદ્યાર્થી મિત્રો કે આ સમીકરણની અંદર તમને પરીક્ષાની અંદર આલેખ દોરવાનો પૂછાય કે આનો આલેખ કેવો મળે વી 0 વિરુદ્ધ મ્યુનો આલેખ તો એનો આકાર આવો થશે વી 0 વિરુદ્ધ મ્યુનો આલેખ આવો સુરેખ મળે છે અને અહીંયા મ્યુ 0 મળે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની અંદર એમ પૂછાય ફોટોઇલેક્ટ્રિક અસર અંગે આઈન્સ્ટાઈનનું સમીકરણ લખી અને એની સમજૂતી આપો. તો આપણે અહીંથી શરૂ કરી અને આટલે સુધી લખીશું. તો વિદ્યાર્થી મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે કે ફોટોઇલેક્ટ્રિક અસર અંગે આઈન્સ્ટાઈનનું સમીકરણ અને એની સમજૂતી. હવે આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો કે પ્રકાશનો કણ વાવે જેને ફોટોન આવા નામથી ઓળખવામાં આવે છે. તો હવે આપણે સમજીએ ફોટોન એટલે શું. તો ફોટોનને સમજવા ટેક્સ્ટમાં ટોપિક નંબર 11.7 ફોટોન. એને કહીશું પ્રકાશનો કણવા. પ્રકાશ એટલે કણ વિકિરણ. પ્રકાશ એટલે વિકિરણ. વિકિરણને જો આપણે કણ સ્વરૂપે ધારીએ
તેને કણવાર કહેવામાં આવે છે. ચલો સમજીએ ફોટોન એટલે શું. વિદ્યાર્થી મિત્રો, ફોટોન એટલે આમ સામાન્ય રીતે કહીએ તો એચ મ્યુ જેટલી ઉર્જા ધરાવતો કણ, એને આપણે પ્રકાશનો એચ મ્યુ જેટલી ઉર્જા ધરાવતો કણ એટલે ફોટોન. જો આપણે એને બીજી રીતે વ્યાખ્યાયિત કરવો હોય કે ફોટોન એની લાક્ષણિકતા, આપણે આવી રીતે લખીએ કે ફોટોનની લાક્ષણિકતા જણાવો, તો ફોટોનની પાંચ લાક્ષણિકતાઓ આપણે અત્યારે સમજવાની છે. પહેલી લાક્ષણિકતા કે વિકિરણ એ જો આંતરક્રિયા કરે કોઈ દ્રવ્ય સાથે તો એ કણની જેમ વર્તે છે અને એ કણને ફોટોન એવા નામથી ઓળખવામાં આવે છે. એટલે કે વિકિરણની દ્રવ્ય સાથેની આંતરક્રિયા દરમિયાન તે કણ તરીકે વર્તે છે, તે દ્રવ્ય કણ તરીકે વર્તે છે તેને ફોટોન કહે છે, એને ફોટોન કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફોટોન એટલે દ્રવ્ય કણ, ફોટોન એટલે દ્રવ્ય કણ. ચલો બીજા નંબરે ફોટોનની ઉર્જા, ફોટોનની ઉર્જા E બરાબર એચ ન્યુ, અને ફોટોનની ફોટોનનું વેગમાન પી બરાબર એચ ન્યુ બાય સી. આવી રીતે એને વ્યાખ્યાયિત કરવામાં આવે છે કે ફોટોનની ઉર્જા એચ ન્યુ, જ્યાં એચ એટલે પ્લાન્ક અચળાંક, ન્યુ એટલે આપાત પ્રકાશની આવૃત્તિ, એવી રીતે અહીંયા સી એટલે પ્રકાશની ઝડપ. તો આ રીતે ફોટોનની ઉર્જા એચ ન્યુ, વેગમાન એચ ન્યુ બાય સી, અને ફોટોનની ઝડપ એ પ્રકાશના ઝડપ જેટલી હોય છે, અને ફોટોનની ઝડપ એ પ્રકાશના ઝડપ જેટલી હોય છે. તો આ રીતે આપણે યાદ રાખીશું. બે નંબર, ત્રણ નંબર, જો ફોટોન એની આવૃત્તિ આપણે મી વડે દર્શાવી છે, જો લેમડા તરંગ લંબાઈ હોય, ફોટોનની એટલે કે વિકિરણની તરંગ લંબાઈ જો લેમડા હોય અને આવૃત્તિ મ્યુ હોય, તો એની ઉર્જા એટલે કે જો તરંગ લંબાઈ આપાત પ્રકાશની લેમડા હોય એટલે કે વિકિરણની તરંગ લંબાઈ જો લેમડા હોય, તો એની ઉર્જા ઈ બરાબર એચ ન્યુ, એમાં ન્યુ એટલે સી બાય લેમડા, કારણ કે તમે જાણો છો કે સી બરાબર મ્યુ લેમડા, ઝડપ એટલે આવૃત્તિ ગુણ્યા તરંગ લંબાઈ. તો આ સૂત્ર પરથી ન્યુ એટલે સી બાય લેમડા, અહીં સી બાય લેમડા લખી એટલે એચ સી બાય લેમડા થશે, તો ઉર્જા થશે એચ સી બાય લેમડા. અને વેગમાન જો અહીંયા સી બાય ન્યુને બદલે લેમડા લખવામાં આવે અહીંયા, તો પી બરાબર એચ બાય લેમડા. તો વિદ્યાર્થી મિત્રો, કે આ સૂત્ર એવું દર્શાવે છે કે ઉર્જા એચ સી બાય લેમડા જેટલી હોય છે, અને વેગમાન એ એચ બાય લેમડા જેટલું હોય છે. તો આવી રીતે ફોટોન છે એની ઉર્જા અને વેગમાન આ સૂત્ર મુજબ વ્યાખ્યાયિત કરવામાં આવે છે. પરંતુ આ સૂત્ર એવું પણ કહે છે કે ઉર્જા છે એ તીવ્રતા પર આધારિત નથી, ઉર્જાને તીવ્રતા સાથે કોઈ સંબંધ નથી, ઉર્જાને તીવ્રતા સાથે કોઈ સંબંધ નથી. તો એવું આપણે આના પરથી કહી શકીએ કે ઉર્જા એ તીવ્રતા પર આધાર રાખતી નથી. તો આવી રીતે આપણે યાદ રાખીશું. પછી ચોથા નંબરે ફોટોન છે એ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે, ફોટોન એ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે, વિદ્યુત તટસ્થ છે એટલે કે એને કોઈ વિદ્યુતભાર હોતો નથી, ફોટોનનો વિદ્યુતભાર કેટલો, શૂન્ય. પરંતુ સાથે સાથે એવું પણ કહી શકાય કે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રમાં આ વિચલન અનુભવતો નથી, કેમ કે જેને વિદ્યુતભાર જ ના હોય એ વિદ્યુત ક્ષેત્રમાં ગતિ કરે કે ચુંબકીય ક્ષેત્રમાં ગતિ કરે એનું વિચલન શક્ય બનતું નથી. એટલે કે વિદ્યુત ચુંબકીય ક્ષેત્રમાં ફોટોન વિચલન અનુભવતો નથી. અને વિદ્યાર્થી મિત્રો, પાંચમી લાક્ષણિકતા કે ફોટોન અને આપણે કણ વચ્ચેનો જે સંઘાત છે, ફોટોન સાથે ફોટોન અને કણ
એની વચ્ચેનો જે સંઘાત છે, પ્રકાશ જ્યારે આપાત થાય ત્યારે એને ફોટોન કહેવાય, જે સપાટી ઉપર જે દ્રવ્ય છે એ કણ તરીકે જો વર્તે, ઇલેક્ટ્રોન એટલે કણ, તો ફોટોન કણની જે આંતરક્રિયા છે એ દરમિયાન એટલે કે સંઘાત થાય, બંને વચ્ચે અથડામણ થાય, સંઘાત થાય ત્યારે ઉર્જા અને વેગમાનનું, ત્યારે ઉર્જા અને વેગમાનનું સંરક્ષણ થાય છે. એટલે કે આ ફોટોઇલેક્ટ્રિક ઘટનામાં, ફોટોઇલેક્ટ્રિક ઘટનામાં ઉર્જા અને વેગમાનનું સંરક્ષણ થાય છે, આવું આપણે કહી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો હશે કે ફોટોન એટલે શું અને એની લાક્ષણિકતા. પરીક્ષાની અંદર 2 માર્ક્સમાં આ લાક્ષણિકતાઓ પૂછાતી હોય છે. 5 લાક્ષણિકતાઓ મેં લખી છે, પરીક્ષામાં તમારે ગમે તે 4 લાક્ષણિકતાઓ 2 માર્ક્સમાં આ પ્રશ્ન પૂછાતો હોય છે ત્યારે લખવાની થશે. તો આપણે કોઈ પણ 4 લાક્ષણિકતાઓ એ યાદ રાખીશું, ખૂબ સહેલી છે આ લાક્ષણિકતાઓ. તમે એને યોગ્ય રીતે જો તૈયાર કરશો તો હું માનું છું કે પરીક્ષામાં આનો જવાબ તમે ખૂબ સરળતાથી લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે 3 ટોપિક આજે ભણ્યા. પહેલો ટોપિક આપણે ભણ્યા કે તરંગવાત, ફોટોઇલેક્ટ્રિક અસર અને તરંગવાત. બીજો પ્રશ્ન ભણ્યા ફોટોઇલેક્ટ્રિક અસર અંગે આઇન્સ્ટાઈનનું સમીકરણ, કે જે અંગે આઇન્સ્ટાઈને નોબેલ પ્રાઇઝ પણ મળેલું. અને ત્રીજો ટોપિક ભણ્યા ફોટોન એટલે શું, એની લાક્ષણિકતાઓ. તો આજના લેક્ચરમાં આપણે આ 3 ટોપિક ભણ્યા છે. હું માનું છું કે જો આ 3 ટોપિક તમે યોગ્ય રીતે તૈયાર કરશો તો પરીક્ષામાં ચોક્કસ રીતે તમે આને સારા માર્ક્સે આને લખી શકશો. તો આજના લેક્ચર નંબર 4માં આપણે આટલું રહેવા દઈએ છીએ. અને હવે લેક્ચર નંબર 5માં આપણે ન્યુમેરિકલ્સ, દાખલા એ આપણે ગણવાના છે. તો ત્યાં સુધી આપ આ સૂત્રો એને જો તૈયાર કરશો, ફોટોઇલેક્ટ્રિક અસર અંગેના સમીકરણમાં જે કંઈ સૂત્રો આવે છે જો એને તૈયાર કરશો તો હું માનું છું કે ન્યુમેરિકલ્સ ખૂબ જ સરળતાથી તમે ગણી શકશો. તો આટલું આપ તૈયાર કરશો તો લેક્ચર નંબર 5માં આપણે ઉદાહરણના કેટલાક દાખલાઓ ગણીશું. તો એ માટે આપ આ થિયરી તૈયાર કરશો. જય શ્રી કૃષ્ણ.